કરેક્ટ કે બીજું કંઈ? કરેક્ટ હો. હવે થોડી વધુ ડિટેલમાં જાય. અહીંયા તો કૌવતની કથા ને વિતકની વ્યથા છે. અહીં ખળખળવેતી ભાદર, ઓજત, શેત્રુંજી ને હિરણ એવી નખરાળી નદીઓ છે. અહીંયા હાવજની ડણક છે ને દેવી દેવતાના થાનક છે. અહીંયા ગીતો છે, દુહા છે, ભજન છે, છંદ છે. સર સર પર સગર અમરતર અનુસર કર કર વર ઘર મેલ કરે હરિહર સુર અવર અછર અતિ મનહર ભર ભર અતિ ઉર હરક ધરે નિર્ખત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકટ શિર સવર નમે ગણ રવપટ ફરર ફરર પદ ગુંગર રંગભર સુંદર શ્યામ રમે રંગભર સુંદર શ્યામ રમે રંગભર સુંદર શ્યામ રમે. ખબર છે આ સોરઠ? ખબર છે? ઉગાડ ને વાંચ. રંગભર સુંદર શ્યામ નું આ સોરઠ. ગુગવતો દરિયો અહીંયા મહાદેવના પગ પખાડે છે અને દેવી દેવતાઓના દર્શન કરવા માટે ખાસ આવે છે. મુરલીધરની ધજાના એ દર્શન કરે છે. અહીંયા સંતો એવા થઈ ગયા ને બારવટિયાઓ એવા. સોરઠ વેદોના સમયથી અહીંયાની સમૃદ્ધિ, સભ્યતા અને શૌર્ય એ ખૂબ જાણીતા છે. સોરઠ કોક એને સૌરાષ્ટ્ર કહે છે, તો કોક સૂર્ય રાષ્ટ્ર કહે છે, તો કોક સુરાષ્ટ્ર, તો કોઈ સુર રાષ્ટ્ર કહે છે. રામાયણના કિષ્કિંધા કાંડ ને મહાભારતના શાંતિ પર્વમાં એનો ઉલ્લેખ છે. રુદ્રદામાએ શિલાલેખ લખ્યો ને એની અંદર અને જૈનોના જૂના પુરાણોમાં પણ, એમના શાસ્ત્રોમાં પણ આનો આવાજ છે. બોલ, તે જોયું ને જાણ્યું હોય નહીં? સાચું સોરઠ એટલે તો હા. જો જો કામણ કરે કમાલ અનજોન ખોડેલ ખાંભી ખળબળે પણ એવા પાણા કરે પ્રીતાળ હે જીરે તો દુહો અમારા દેશનો. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. सकल विश्व सम्राट नाथ, सकल विश्व सम्राट नाथ, जय सोमनाथ, जय सोमनाथ. सकल विश्व सम्राट नाथ, जय सोमनाथ, जय सोमनाथ. यर रंग साथ गौरी उमंग जट जूटदार खड़गत गंग सुनता नाम थड़कै अनंग, सुनता नाम थड़कै अनंग पपकंत भूत प्रेताय भंग. सुनता नाम थड़कै अनंग पपकंत भूत प्रेताय भंग. रिद्धि सिद्धिनाथ गजवदन साथ, जय सोमनाथ, जय सोमनाथ. रिद्धि सिद्धिनाथ गजवदन साथ, जय सोमनाथ, जय सोमनाथ. જય સોમનાથ, જય સોમનાથ. આ કોણ? હમીરજી ગોહિલ. સોમનાથ, સોમનાથ એ કોઈ મહાદેવનું સામાન્ય શિવલિંગ નથી, પરંતુ સમગ્ર ભારતની આસ્થાનું મસ્તક છે. ભગવાન ભાસ્કર રોજ સવારના પૂરમાં આખી દુનિયા ફરી અને પશ્ચિમમાં થાકીને જ્યારે આથમી જાય છે અને એના પછી બીજા દિવસે સોમનાથ દાદાના દર્શન કરવા માટે તો પૂર્વમાં ઉગે છે. સોમનાથનો આ રત્નાકર તોફાની બની બની અને ઉછળી ઉછળીને લોઢ એટલે ઉલાળે છે કે દરિયાના જળથી મહાદેવનો અભિષેક થઈ જાય. સમજણો થયો ત્યારથી સોમનાથ દાદાની વાર્તા હું સાંભળતો આવ્યો છું. અમીરસિંહની મૂછ મૂછ નથી, ગોહિલ વાળની આબરૂ છે. રાજપૂતોની રગોમાં રક્ત નહીં, રખાવટ દોડતી હોય છે. બાપ ભીમજી ગોહિલે હજી થોડા દી પહેલા જ પોતાના ગોહિલવાડ રાજના 3 ભાઈઓ ભાગ પાડ્યા હતા. પ્રણામ બાપુ. જીવતા રહ્યો. દુદાજી, જી બાપુ. લાઠીની સંભાળ તું રાખજે. અર્જનજી, જી બાપુ. ગડાડીના 11 ગામ તારા. ભલે બાપુ.
અમીરજી જી બાપુ. સમઢિયાળું તારું. હમીરજીના ખમ્મા બાપુ. હાથમાં વાડકીના શિરામણ જેવું સમઢિયાળું આવેલ. એ તો કુકડાની રમત એનું કાળજું વેતરી નાખ્યું. બાકી હમીરજી એમને એમ સોમનાથની સખાતે નો વયો છે. Hey, wait a minute. What do you mean? કુકડાની રમત એટલે શું? બાપે ભાગ પાડ્યા પછી થોડા દી હમીરજી પોતાના ભાઈને ત્યાં ગઢમાં રોકાણો. જય હો! શું કરો છો? આટલા આકરા કાં થાવ છો? આ તો કુકડાની રમત છે. પરાજયને સ્વીકારતા શીખો. અને મારવું હોય તો મને મારો. આમાં કુકડાનો શું દોષ? નાલાયક, એ કુકડો જીતી ગયો એમાં આટલું ગુમાન. તારી ફાઇટો દિવસે દિવસે વધતી જાય છે. આજથી મને તું આ રાજ્યમાં ના જોઈએ. જ્યાં સુધી મારું આ રાજ્ય દેખાય ત્યાં સુધી પ્રવેશ કરતો નહીં. પણ મોટા ભાઈ, નીકળ! વાતનું વતેસર થઈ ગયું. એક હાચો રાજપૂત હંધુય સહન કરી લે પણ અપમાન સહન ન કરે. હમીરજી પોતાના 200 રાજપૂત ભાઈબંધોને લઈને નીકળી પડ્યો. હવે તો સોમનાથ એ જ મારું સ્વાભિમાન છે. જય સોમનાથ! जफर खान, गुजरात में अरबी समंदर के किनारे जो मंदिर है उसमें ढेर सारा खजाना है. सोने से भरा है वो मंदिर. जाओ एक शहीद बना दो, लूट के ले आओ सब, तो डालो फेंक दो उसका परचम. लूट के ले आओ सोमनाथ की जागीर. એના બાપની જાગીર છે સોમનાથ. મારા મહાદેવના ધામ સામે કોઈ આંખ ઉઠાવીને જોવે એની આંખું કાઢી લે અમીરસિંહ. યાદ રાખજો, આવા દો એના સુબા જફર ખાન. સોમનાથના પાદરમાં જો ઈ જફરની કબર નો કરું તો હું ગંગા જળિયો ગોહિલ નહીં હો. જ્યાં સુધી અમીરસિંહના પંડમાં પ્રાણ છે ત્યાં સુધી સોમનાથને અભડાવા નહીં દઉં. જય સોમનાથ! જય સોમનાથ! जलगाओ! સોમનાથની સખાતે જઈ રહેલા હમીરજીએ હજી આગલી સાંજે તો વેગડા ભીલની દીકરી જોડે સંસાર માંડ્યો હતો. ભીલ કન્યાની એ ટેક એવી. ના બાપુ ના, ભલે હું એક દિવસ માટે સુહાગણ રહું પણ પરણીશ તો આ વીર પુરુષને જ, નહીતર આજીવન કુંવારી રહીશ. જય સોમનાથ. તમારી શેથીનું સિંદૂર તો કદાચ એકાદ દિવસમાં ભૂસાઈ જશે, પરંતુ ભરોસો રાખજો, સોમનાથ ભૂસાવા નહીં દઉં. જ્યાં સુધી હમીરસિંહના પંડમાં પ્રાણ છે ત્યાં સુધી મોતથી ફાટવું પડ્યું તો રાજપૂતાણીનું દૂધ લાજે. પડવાન
કાટાળાવે અરે રે જોન જીવીને જોવા થયા પણ યાબો પણ યાબો એળાવ હમે અરે રે જોને ભાગ્યો મોરી ભીમાવું થર જાતા ધર્મ પલટતા અને ત્રિયાને પડંતા તાવ આમાં ત્રણેય તાણા મરણના આમાં કોણ રંક અને કોણ રાવ જય સોમનાથ મહાદેવ આક્રમણ ધરાશીશ્વર ધરે મરે પણ ખેત ન મૂકે ભાગે સો નહીં રહે પુનર કદી ન ચૂકે નિરાધાર કો દેખ દિए आधार आप बल अड़ग बदल उच्चास ने में करे नहीं छल करनारी संग भेटे नहीं धरे ध्यान अवधूत रो कवि सत्य भेद पिंगल कहे यही धर्म राजपूत रो यही धर्म राजपूत रो यही वीरत राजपूत प्रथम मुख झूठ न बोले यही वीरत राजपूत एक लाखों बीच बोले यही वीरत राजपूत पसली काच न बोले यही वीरत राजपूत आई बात कर डोले सम्राणा पग पाछा पड़े धरे ध्यान अवधूत रो कवि सत्य भेद पिंगल कहे यही धर्म राजपूत रो यही धर्म राजपूत रो ધડ ધીંગાણે જેના એ માથા મહાણે એના પાળીજા થઈને રે પૂજાઓ રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું હે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું એલા એ શું થયું? ક્યાં ગયા? અહીંયા બધા હતા ને એ લોકો ક્યાં? આપણે હતા સોમનાથ. હવે ડાયરીનું બીજું પાનું ઉઘાડ એટલે તને લઈ જાઉં અહીંથી ગીરના નેસમાં.